આજથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારનું આ પહેલું બજેટ સત્ર છે, તો નેતા વિપક્ષ બન્યા બાદ સુખરામ રાઠવા પહેલીવાર ગૃહમાં પહોંચશે। રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન સાથે વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત થશે। બપોરે 12 વાગે રાજ્યપાલના સંબોધન પછી 15 મિનિટના વિરામ બાદ સભાગૃહની બેઠક મળશે, જેમાં રાજ્યપાલના સંબોધન માટેનો આભાર પ્રસ્તાવ રજૂ કરાશે। બાદમાં ભારત રત્ન લતા મંગેશકર તથા વિધાનસભાના દિવંગત સભ્યોને શ્રદ્ધાંજલિ અપાશે। મહેસૂલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી જમીન પચાવી પાડવા વિરોધી સુધારા વિધેયક રજૂ કરશે, જ્યારે કૃષિ મંત્રી રાઘવજી ગુજરાત ઓર્ગેનિક કૃષિ યુનિવર્સિટી સુધારા વિધેયક રજૂ કરશે। 3 માર્ચે નાણામંત્રી કનુભાઈ દેસાઈ વર્ષ 2022-23 નું બજેટ રજૂ કરશે। ચૂંટણીના વર્ષનું બજેટ હોવાથી સમાજના દરેક વર્ગને ખુશ કરવા માટે સરકાર પ્રયાસ કરશે। 31 માર્ચ સુધી ચાલનારા બજેટ સત્રમાં કુલ 26 બેઠક યોજાશે। વિધાનસભામાં બજેટ પર 4 દિવસ ચર્ચા થશે। રાજ્યપાલના સંબોધન પર 3 દિવસ ચર્ચા કરાશે, જ્યારે વિવિધ વિભાગોની પૂરક માંગણીઓ પર 2 દિવસ ચર્ચા થશે। ચૂંટણીનું વર્ષ છે ત્યારે વિપક્ષ આક્રમક રજૂઆતો કરી શકે છે, જેના કારણે સત્ર હંગામેદાર બની શકે છે। કોરોનાથી મૃત્યુ પામેલા પરિવારોને વળતરના મુદ્દે કોંગ્રેસ આક્રમક છે, ઉપરાંત પેપરલી કાંડ, કાયદો અને વ્યવસ્થા સહિતના મુદ્દા ઉઠાવી વિપક્ષ સરકારને ઘેરવા પ્રયાસ કરશે। સરકાર અને વિપક્ષ વચ્ચે સત્ર શરૂ થાય એ પહેલા જ ગૃહની કામગીરીને લઈને કામકાજ સમિતિની બેઠકમાં જ ચકમક જોવા મળી ચૂકી છે। અમારો વિપક્ષ તરીકે પ્રજાના પ્રશ્નોને સરકારના માધ્યમમાં મૂકીને, ગૃહમાં મૂકીને, સરકારના જવાબો માંગીને સરકારને સાચી દિશા બતાવવાનું જે અમારું કામ છે, અને દરેક ક્ષેત્રમાં વિપક્ષમાં એમને જે કિન્નાખોરી કરી છે એ ખુલ્લી પાડવાની જે કામગીરી છે એ અમે ચોક્કસપણે બહાર પાડશું। રાજનીતિ કરવા માટે પ્રયાસી કોંગ્રેસ એ વિધાનસભાને પણ એ રાજનીતિ તરીકે લઈ જાય, મને એવું લાગે છે કે રાજ્યની જનતા એમને 22માં બરાબર જવાબ આપવાના છે, અને 22 પહેલા આ વિધાનસભા બજેટ પહેલા એ કોંગ્રેસે હાર માની લીધી છે। અગાઉ મળેલા 2 દિવસના ટૂંકા વિધાનસભા સત્રમાં કોંગ્રેસે નવા બનેલા મંત્રીઓને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે હવે તેઓ પણ અનુભવી બની ગયા છે, ત્યારે સત્ર પર સૌની મીટ મંડાયેલી છે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। ગાંધીનગરમાં વાલ્મીકી સમાજના આંદોલનમાં કોંગ્રેસનો ટેકો છે। કોંગ્રેસના 3 ધારાસભ્યોએ ગાંધીનગરમાં શરૂ કર્યા છે અનશન, તો નૌશાદ સોલંકી, ચંદનજી ઠાકોર અને ઋત્વિક મકવાણા જોડાયા છે। પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોર પણ પારણા કરાવશે, તો સફાઈ કામદારોના ન્યાય માટે 48 કલાકનું ઉપવાસ આંદોલન કરવામાં આવી રહ્યું છે। ગાંધીનગર મનપાના 460 કર્મીઓને કાયમી કરવાની માંગ સાથે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે। તો વધુ માહિતી માટે મારી સાથે જોડાઈ ગયા છે પ્રણવ પટેલ જી। પ્રણવ, આજે કર્મીઓ છે તે કર્મીઓની કઈ કઈ માંગ છે? ચોક્કસ માની શકાય કે ગાંધીનગર ખાતે આજે વિધાનસભાનું સત્રનો પહેલો દિવસ, સાથે જ છાવણી વિસ્તાર સેક્ટર 12 છે ત્યાં સફાઈ કર્મચારીઓ છે તે અનશન ઉપર છે, આંદોલન ઉપર છે, કારણ કે તેઓને જે માંગો છે તેને કાયમી કરવાની વાત છે। આ બીજું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે કોંગ્રેસના 3 જે મુખ્ય નેતા, જે ધારાસભ્યો છે, તે અહીં જોવા મળી રહ્યા છે, તેમાં સાથે જ નૌશાદ સોલંકી હોય, ઋત્વિક મકવાણા છે, ચંદનજી ઠાકોર છે, 3 આજે 48 લાખથી તેઓ ઉપવાસ ઉપર બેઠા છે, સાથે જ પ્રદેશના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા પણ અહીં ઉપસ્થિત છે। ગાંધીનગરનો આ મુદ્દો છે, વાત કરશું ઋત્વિક મકવાણા સાથે, તેઓ અનશનમાં હતા। ઋત્વિકભાઈ, કયા મુદ્દા સાથે આજે અનશનનો કાર્યક્રમ થઈ રહ્યો છે? વિધાનસભાનું સત્ર છે, એની પહેલા કોંગ્રેસ એક અલગ રણનીતિના ભાગ રૂપે રસ્તા ઉપર જોવા મળી રહી છે। મુખ્ય 2 મુદ્દાઓ છે। સૌથી અગત્યનો મુદ્દો છે સફાઈ કામદારો એમના અધિકાર માટે જે લડી રહ્યા છે, એ અધિકાર મળે, કાયમી થાય, પગાર વધારો થાય, એ સેકન્ડ નંબરની વસ્તુ છે। મૂળ ઇસ્યુ જે છે કે વર્ગ 4ના સફાઈ કામદારો જ્યારે આટલા સમયથી લડી રહ્યા છે અને છતાં સરકાર 66 દિવસે પણ એમને સાંભળવા તૈયાર નથી, તો આ કઈ પ્રકારની સંવેદનશીલતા છે કે 66 દિવસ સુધી એ લોકો અહીંયા ઉપવાસ ઉપર બેઠા છતાં સરકારનો કોઈ પ્રતિનિધિ એમને મળવા ન આવે, એમની વાત ન સાંભળે, એમના પ્રશ્નો શું છે સમજવાનો પ્રયત્ન ન કરે? એક બાજુ એક એજન્સી છે અને એક બાજુ છે આટલા બધા કામદારોના પરિવારો છે, એને માત્ર નાણાકીય રીતે
રીતે ન જોઈ શકાય. આ લોકોના જીવન ધોરણ અને એમના જીવન મરણનો આજીવિકાનો પ્રશ્ન છે, એને સાંભળવાને બદલે સરકાર એક એજન્સીની તરફેણ કરી રહી છે. તો આ પ્રશ્ન છે સમગ્ર ગુજરાતની તમામ નગરપાલિકાઓનો છે કે એક સાથે લાખો પરિવારોને રોજગાર વિહીન કરી એમને શોષણ કરીને એક એજન્સીને કોન્ટ્રાક્ટ આપીને એની પાસેથી કમિશન લઈ અને આ લોકોની આજીવિકા ઉપર જે પ્રહાર કરવાનો સરકારનો પ્રયાસ છે. મુદ્દો વિધાનસભાના ફ્લોર ઉપર કોંગ્રેસ ઉઠાવશે. બિલકુલ સ્પષ્ટપણે માત્ર સફાઈ કર્મચારીઓ માટેનો નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર આજે લગભગ 6-7 લાખ જેટલા કર્મચારીઓનું આ પ્રમાણેનું શોષણ થઈ રહ્યું છે. માનીતા લોકોની 2-5 એજન્સીઓ, એમાં એક એજન્સી તો લાખોની સંખ્યામાં કર્મચારીઓ ધરાવે છે. અમને અહીંયાથી રજૂઆત મળી છે કે એજન્સીવાળા કોઈ કંઈક સત્તામાં બહુ મોટી રકમ હારી ગયા છે એટલે એ વસૂલ આ લોકો પાસેથી થઈ રહ્યું છે. તો આ બધા મુદ્દાઓ છે વિધાનસભામાં ચોક્કસપણે જશે અને તમામ ક્ષેત્રના જે કરાર આધારિત કર્મચારીઓ છે, આઉટસોર્સિંગ વાળા છે, એ લોકોના મુદ્દાઓ પણ ચોક્કસપણે વિધાનસભામાં ઉઠશે. ચોક્કસ આ જે રીતે સફાઈ કર્મચારીઓના મુદ્દા છે, જે સમગ્ર ગુજરાતની જે સફાઈ કર્મચારીઓ કામ કરી રહ્યા છે, મને લાખોની સંખ્યામાં કર્મચારીઓ છે, તેઓને કાયમી કરવામાં નથી આવતા. સરકાર દ્વારા જે આઉટસોર્સિંગના નામે એટલે જે પ્રાઇવેટ એજન્સીઓને કામ આપવામાં આવી રહ્યું છે તેને લઈને જે શોષણ થઈ રહ્યું છે આ તે મુદ્દો છે. તેને લઈને સેક્ટર 12ની અંદર જે છાવણી વિસ્તાર છે ત્યાં છેલ્લા 66 દિવસથી જે કાર્યક્રમ છે તે સફાઈ કર્મચારીઓનો ચાલી રહ્યો છે. 15 દિવસથી પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે અને 3 ધારાસભ્યો જે છે 48 કલાકથી અનશન કરી રહ્યા છે. તેથી ચોક્કસ એ બનાય કે આ મુદ્દો છે વિધાનસભા ફ્લોર પણ જોવા મળશે. તો સાથે જ કોંગ્રેસ પણ અલગ અલગ મુદ્દાઓ અને અલગ અલગ સમાજો હોય, વિદ્યાર્થીઓના મુદ્દા હોય છે, જે બેરોજગારીના મુદ્દાઓ છે કે સફાઈ કર્મચારીઓના મુદ્દાઓ છે, ફાર્મરના મુદ્દાઓ છે, આ તમામ મુદ્દે ક્યાંક ને ક્યાંક સરકારને જે વિધાનસભાનું આ બજેટ સત્ર છે તેમાં ઘેરવાનો પ્રયાસ અહીં કરશે. જી પ્રણામ, આભાર આપનો. તો દ્રશ્યો મેં આપને ગાંધીનગરથી બતાવી રહ્યા છે કે છેલ્લા 66 દિવસથી સફાઈ કામદારો છે તેઓ આંદોલનમાં છે અને હવે કોંગ્રેસના ધારાસભ્યોએ પણ અમને ટેકો જાહેર કર્યો છે. 460 કર્મીઓની કાયમી કરવાની માંગ છે અને આ જ મુદ્દે કોંગ્રેસ વિધાનસભા સત્રમાં પણ સવાલ ઉઠાવશે.